કચ્છ પરથી પસાર થઈ રહ્યું છે ત્યારે વાવાઝોડાની વચ્ચેથી TV9 નો એક્સક્લુઝિવ રિપોર્ટ આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે વાવાઝોડું અત્યારે તીવ્ર ગતિએ સતત આગળ વધી રહ્યો છે અને તીવ્ર ગતિએ સતત પવન પણ ફૂંકાઈ રહ્યો છે। વાવાઝોડાની ભયાનકતા હજી પણ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ન માત્ર નલિયા, ન માત્ર માંડવી, ન માત્ર જખો, પરંતુ સમગ્ર કચ્છમાં અત્યારે જે પ્રાથમિક રીતે તબાહીનો જે મંદિર છે તે સામે આવી રહ્યો છે। આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે નલિયા વિસ્તારનો એક પેટ્રોલ પંપ કે ભારે પવનના કારણે સમગ્ર જે પેટ્રોલ પંપની છત છે તે નુકસાન પહોંચી ચૂકી છે। છત ઉપર લગાવેલા મોટા ભાગના પતરાઓ જે છે તે ઉડી ચૂક્યા છે અને નીચેનો પણ આપ જે પ્રમાણે દ્રશ્ય જોઈ રહ્યા છો તમામ જે પતરાઓ છે તે ઉડીને નીચે આવી ગયા છે। આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો હજી પણ જે પવન છે તે સતત ફૂંકાઈ રહ્યો છે। નેશનલ હાઈવેને જોડતો આ જે દ્રશ્ય છે તે આપ સતત જોઈ રહ્યા છો। વાવાઝોડું છે અત્યારે કચ્છ પરથી પસાર થઈ રહ્યું છે અને જે પ્રકારે હાલની સ્થિતિએ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, સતત તેજ પવન ફૂંકાઈ રહ્યો છે। રાતભર આજે વાવાઝોડું કચ્છમાં ટકરાયા બાદ અત્યારે જે તેનું લેન્ડફોલ થયા બાદની જે અંતિમ પ્રક્રિયાઓ છે તેના તરફ આગળ વધી રહ્યું છે। હજુ પણ આજનો દિવસ આ જે વાવાઝોડું છે તેની અસર દેખાઈ શકે છે અને ખાસ કરીને સીધું આજે જખો વિસ્તારના દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં આગળ વાવાઝોડું પસાર થઈ રહ્યું છે અને વાવાઝોડાની વચ્ચેથી સતત આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો। TV9 કચ્છ।